સર્વ હેપીનેસ ફાઉન્ડેશનના સ્થાપક અને જાણીતા સામાજિક ઉદ્યોગ સાહસિક નીતિન ટેલર પોતાના જન્મદિવસની ઉજવણીને સામાજિક હેતુ સાથે જોડતા ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની આશરે 130 કિલોમીટરની પેડલ ફોર નેચર સાયકલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી। માં નર્મદાના આશીર્વાદથી સંપન્ન થયેલી આ યાત્રાનો મુખ્ય હેતુ પર્યાવરણ સંરક્ષણ, સાયકલિંગને પ્રોત્સાહન, સ્વસ્થ જીવનશૈલીનો પ્રચાર, યુવાનોમાં રાષ્ટ્ર નિર્માણની ભાવના જગાડવી અને સમાજમાં ખુશી વહેંચવાનો સંદેશ આપવાનો હતો। 12 જૂનથી 15 જૂનની યાત્રા દરમિયાન નીતિન ટેલરે ઝઘડિયા, સરદારપુરા, રાજપીપળા અને આસપાસના વિસ્તારોની વિવિધ શાળાઓ અને કોલેજોમાં અભ્યાસ કરતા લગભગ 800 જેટલા વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી સંબોધન આપ્યું હતું। તેમણે વિદ્યાર્થીઓને પર્યાવરણ જાગૃતિ, વૃક્ષારોપણ, જળ સંરક્ષણ, પ્લાસ્ટિક મુક્ત જીવનશૈલી તેમજ ખુશ, સ્વસ્થ અને હેતુપૂર્ણ જીવન જીવવા માટે પ્રેરણા આપી હતી। આ પ્રસંગે વિદ્યાર્થીઓ સાથે પર્યાવરણ સંરક્ષણ, સ્વસ્થ જીવનશૈલી, સમાજ સેવા, રાષ્ટ્ર નિર્માણ અને વ્યસન મુક્ત જીવન જીવવા માટે વિશેષ સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યા હતા, જેમાં પર્યાવરણ સંરક્ષણ સંકલ્પ, સ્વાસ્થ્ય સંકલ્પ, સેવા, ખુશી વહેંચવાનો સંકલ્પ અને વ્યસન મુક્ત અને મૂલ્યનિષ્ઠ જીવન સંકલ્પ સાથે તમામ વિદ્યાર્થીઓએ એક સાથે સંકલ્પ લીધો હતો કે હું સ્વસ્થ યુવા, સ્વસ્થ પર્યાવરણ અને ખુશહાલ ભારત નિર્માણ માટે સતત પ્રયત્નશીલ રહીશ। નીતિન ટેલરે જણાવ્યું હતું કે આજે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગ, પ્રદૂષણ અને પર્યાવરણીય પડકારોનો સામનો કરી રહ્યું છે। આવા સમયમાં દરેક નાગરિકની ફરજ છે કે તે પ્રકૃતિની સુરક્ષા માટે પોતાનું યોગદાન આપે। સાયકલિંગ માત્ર સ્વાસ્થ્ય માટે જ નહીં પરંતુ પર્યાવરણ માટે પણ અત્યંત લાભદાયક છે। તેમણે યુવાનોને અપીલ કરી હતી કે તેઓ પોતાના જીવનમાં સાયકલિંગ, યોગ, વૃક્ષારોપણ અને સમાજ સેવાને સ્થાન આપે તેમજ સર્વ હેપીનેસ ટુ મધર નેચરના સંદેશને જન સુધી પહોંચાડે। ઉલ્લેખનીય છે કે નીતિન ટેલર છેલ્લા ઘણા વર્ષોથી પ્રેરણા યાત્રા, યુવા વિકાસ, મહિલા સશક્તિકરણ અને પર્યાવરણ સંરક્ષણના ક્ષેત્રે સક્રિયપણે કાર્ય કરી રહ્યા છે। તેમના નેતૃત્વ હેઠળ સર્વ હેપીનેસ ફાઉન્ડેશન દ્વારા અનેક સામાજિક અને પર્યાવરણલક્ષી પહેલો હાથ ધરવામાં આવી રહી છે। આ પ્રસંગે તેમણે તમામ સહયોગીઓ, શુભેચ્છકો, વિદ્યાર્થીઓ અને નાગરિકોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પ્રકૃતિની સેવા એ જ સાચી માનવ સેવા છે। પેડલ ચલાવતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો અને સમૃદ્ધ રહો।